अपना बड़ौदा शहर ना हांडी खाते आवेल मोटनाथ लेक मा लेक जोन खाते गई काले एक बहुत दुखद बनाव बना जेमा अपना 12 जेटला नाना बाळकोनो मृत्यु थया अने बे एना साथे स्कूल ना शिक्षकोना मृत्यु थया अने बाकी लगभग 18 जेटला लोकोना जेते वक्ते जो फायर ब्रिगेड ना टीमे कुछ स्थानिक लोगों ना टीमे अने पुलिस ना टीमे पहुंची ने त्यां आ लोकोने सुरक्षित काढ़े अने पछी लेट नाइट सुधी तक तमाम लोगों ना पोस्टमार्टम थया अने एना वाली वारसियो ने एना डेड बॉडी सौंपवामां आवे लई जाय अने आ बनाव गई काले जो बना त्यारे तात्कालिक अलग अलग प्रकार ना टीमों त्यां पहुंची ने जो कार्रवाई करती थी बचाव ने रेस्क्यू पहले टॉप प्रायोरिटी थी रेस्क्यू करवामां आवेला बाजू में जानवी हॉस्पिटल आवे छे जो एकदम हार्डली एक बे मिनट ना रस्ते ऊपर छे त्यां जो इजा पामनारों ने शिफ्ट करवामां आवेला अमुक लोगों ने SSG खाते शिफ्ट करवामां आवेला अने दरमियान अलग अलग टीमों बनावीने जो है जेटला आमां बेदरकारी दाखवेल हता जेटला लोको एना विरुद्ध में IPC 304, 308, 114 અને સાથોસાથ 337, 338 જો સિરિયસ ગુનાઓના કલમો છે આ એના ઉપર દાખલ કરવામાં આવેલા ગઈકાલે જો 3 જેટલા જો આરોપીઓના જેમાં ખાસ કરીને જો ફન જો લેક ઝોનના મેનેજર હતા બોટ ચલાવનાર હતા અને એના સાથે સાથ આપના જો સેફટી માટે જો હોય છે બોટ સેફટી માટે એના 3 લોકોને ગઈકાલે ત્યાં ડિટેન કરવામાં આવ્યા હતા જેના વિધિવત પૂછપરછના અંતે એના ધરપકડ કરવામાં આવ્યા અને પછી આ કોન્ટ્રાક્ટ જો એક કોટિયા પ્રોજેક્ટના નામે એક કંપની છે જો કોર્પોરેશન તરફથી 2017થી ચાલુ કરીને 2018માં જ્યારે કોન્ટ્રાક્ટ આ લેક ડેવલપ કરવા માટે લેકમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે ઇન્ક્લુડિંગ બોટિંગ બી એના માટે જો કોન્ટ્રાક્ટ થયા હતા અને અત્યારે એઝ ઓન ટુડે જો ગઈકાલે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર તરફથી FIR દર્જ કરવામાં આવી એઝ એ ફરિયાદી જો પોલીસમાં જો હરડી પોલીસમાં ગુના દાખલ થયા તો એના તરફથી આ કંપનીના 15 જેટલા હોદ્દેદારો જો પાર્ટનર્સ છે અને અલગ અલગ લોકોના ટકાવારી છે 5% થી લઈને 10% તકના ટકાવારીઓ છે આ ટકાવારી પ્રમાણે આ લોકો જો પાર્ટનરશીપ છે અને આ એના જો પાર્ટનરશીપ એના ડીડ છે એમાં તમામ પ્રકારના અસેટ અને લાયબિલિટી જેટલા બી છે આ કંપનીના આ બધા માટે એના શેર પ્રમાણે ઇક્વલી બધા માટે જો લાગુ પડશે એવા જો કંપનીના આના ઠરાવ પણ છે જો એના હિસાબથી કોર્પોરેશન તરફથી જો કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને એના ટીમો બનાવીને જો ગઈકાલે જ રાત્રે અલગ અલગ જો ઠેકાણો ઉપર જો રેડ કરવામાં આવી જોઈએ જેમાં અમને આજ સવાર સુધી તક જો અમે 3 વધારેના જો ડાયરેક્ટર્સ અમે જો પાર્ટનર બોલી શકાય આ લોકોને પૂછપરછ માટે લઈ આવ્યા અને પછી એના બી અટક કરવાની કાર્યવાહી થઈ અત્યારે મેડિકલ અને બીજી પ્રોસિજર ચાલુ છે જે અમુક 3-4 જેટલા લોકો એવું હતા જેના 18 પછી એના એડ્રેસો બી ચેન્જ થયા હતા જોએ આ બી અમે લોકો વેરીફાઈ કરે નયા એડ્રેસ લીધા જોએ સાથોસાથ અમે જો કંપનીના 15 ડાયરેક્ટરો પૈકી એકાકના મૃત્યુ પર થયેલા છે એવું પણ આપણા તપાસ દરમિયાન અમે જાણવા મળી રહ્યા છે તો આ બી અમે લોકો ખરાઈ કરીએ છીએ જો પૂરા જોએ અને સાથોસાથ આ કંપની તરફથી જો પેટા કોન્ટ્રાક્ટ તરીકે બી કોઈને આપવામાં આવેલા હોય કોઈને રન કરવા માટે આપેલ એના ઉપર બી તપાસ ચાલી રહી છે એના બી કોર્પોરેશનના મદદ લઈને કે આ લોકો જો ત્યાં રન કોણ કરતા હતા બોટ ક્યાંથી આવી હતી કોણ એના ઓપરેટ કરતા હતા અને શું શું આ લોકો સબલેટિંગ જો રીતે કરી આમાં કોણ કોણ હતા એના બી ચાલુ છે આ નામો સિવાય FIRમાં કુલ 18 નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારને જો આમાં પૂરી અમારી ઇન્કવાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાશ બાકી નહીં રહે નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો ACP ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એક એના માટે એક SIT રચના કરવામાં આવી છે જેમાં એડિશનલ CP શ્રી મનોજ નામાજી અને 2 DCP અને ક્રાઇમ બ્રાન્ચનો PI અને લોકલ PI એના સાથે જો અલગ અલગ જો સિલેક્ટ કરીને જો ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોના અત્યારે ધરપકડ થઈ છે કે એનાથી અમે વધારે વિગતો લઈએ છીએ કે આ લોકો કોના કોના જો સબલેટ કરે અને ક્યાં ક્યાં ગયા અને ખરેખર કોણ બોટ ચલાવનાર કોણ હતા આ લીગલી ઓથોરાઇઝ હતા કે નહીં કોર્પોરેશનને જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે અને આ કાગળોને અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે આ દિશામાં પૂરી કાર્યવાહી ચાલુ છે બનાવ બહુ દુઃખદ છે
અને અત્યાર સુધી બનાવમાં કુલ 14 પૈકી 11 લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે. 3માં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે, એના સગા સંબંધીઓ બહાર ગામ છે, જ્યારે આવી જશે ત્યારે જો આના બી અંતિમ વિધિ થશે જોઈએ. અને આ બધાને અમે એશ્યોર પણ કરીએ છીએ અને સરકારશ્રીને બી સૂચના છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ જો ગુનેગારના છોડવામાં આવશે નહીં. એફઆઈઆરમાં જે રીતે મેં બતાવ્યું જો કોર્પોરેશન તરફ ફરિયાદ આવી છે, જો કંપનીના તમામ હોદ્દેદારો કંપનીના હોદ્દેદારોમાં આ 15 લોકોનું જો નામ છે અને 3 જો જ્યાં જગ્યા ઉપરથી જો આ બધા ઓપરેટ કરતા હતા આ લોકો છે જો, પરંતુ તપાસમાં એવી રીતે ઓપરેટ કરતા એના ઉપર બી તપાસ ચાલુ છે. તો આ બધા જેટલા બી નામો આવે છે એના ઉપર બી અમે લોકો તપાસ કરી, આ ફરિયાદ કોર્પોરેશન તરફ છે. તો જેટલા લોકોને કંપનીમાં નામ છે આ બધા આરોપી તરીકે તમામ લોકોને લેવામાં આવેલા છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ટાઈમ જે 2018માં જો 9 ઓવરરાઈડ થઈ ગયા અને આ બધા જો 5% લઈને 10% તકના જો અલગ અલગ પ્રકારના ભાગીદારો છે જો, પરંતુ આ સ્પષ્ટ અમે લખા છે એના કરારમાં કે ટોટલ જેટલા બી લાયબિલિટી અને અસેટ રહેશે ઇટ ઇઝ ઓલ્સો એગ્રીડ બાય એન્ડ બિટવીન ધ પાર્ટીઝ હિયર ટુ ડેટ ધ કન્ટિન્યુઇંગ પાર્ટનર્સ એન્ડ ન્યુ પાર્ટનર્સ shall become the absolute owner of the all the assets, liabilities, contracts entered into by the said business of Messrs. Kotia Project. તો સ્પષ્ટ આમાં છે કે તમામ લોકોને લાયબિલિટી આમાં ઇક્વલ છે. અમુક 2017 પહેલાં 2 નીકળી પડ ગયા હતા, લેકિન 4 ઓવર થયા, પછી 6 થયા, પછી 9 ઓવર થયા, તો તમામ લોકો ઇક્વલી આમાં જો રિસ્પોન્સિબિલિટી એમને. એફઆઈઆરમાં છે હમણાં બધા હમણાં છે, દે આર કરન્ટલી એટ પ્રેઝન્ટ જો ગઈકાલે તક બધા જો કોર્પોરેશન તરફથી ડોક્યુમેન્ટ્સ અને ફરિયાદ થઈ છે પાર્ટનર્સ થી, પરંતુ અમારે જે રીતે અમારા ટીમો રેડમાં હતી બધા મોનિટર, અમુક લોકોના એડ્રેસ બી બદલાયેલા છે, જૂના એડ્રેસ હતા. એક આમાં અમારે એવું છે ઇન્ફોર્મેશન કે એક મિસ્ટર કોટિયા કરી એના દેહાંત પર થયેલા છે જો, તો આ અમારા તપાસમાં અત્યારે પૂરા કરીએ છીએ, કમ્પ્લેન આધારે પૂરા અમે કરીએ અને ફર્ધર જો ડેવલપ થશે એમાં ઘણા બધા બીજા લોકો પણ આવશે. જેટલા લોકો આ પકડાયા છે આ લોકો કોનો કોનો કોન્ટ્રાક્ટ હતા, સબ કોન્ટ્રાક્ટ ક્યાં ગયા, ક્યાં ક્યાં વાયોલેશનો થયા છે, પૂરા અમે લોકો અંદર તક જવાના છીએ અને એના પ્રાથમિક રહે છે એક રશ્મિકાંત ચિમનભાઈ પ્રજાપતિ છે, આ નડિયાદમાં રહે છે એના પાર્ટનર, એક વેદ પ્રકાશ રામપત યાદવ છે, આ આજવા રોડ પર રહે છે, અને બાકી જો લોકો અહીંયાથી પકડાયા હતા ઓપરેટર હતા અંકિત વસાવા, નયન પ્રવીણભાઈ ગોયલ હતા બોટ ઓપરેટર હતા, અને શાંતિલાલ ઈશ્વરભાઈ સોલંકી આ જો આપણા ત્યાં મેનેજર હતા. અને આપણે પ્રેસ નોટ અમે આપીએ છીએ, બધા રેડી છે, પ્રેસ નોટ બધાને બી મળી જશે. આજે બોટ રાઇડર પાસે લાયસન્સ છે આજ અમે બોલા કે જેટલા લોકો હતા ત્યારે પણ સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ આમાં જો ખામીઓ રહેવા નહીં જોઈએ તપાસમાં. ફરિયાદી જે એન્જિનિયર છે એમને કાળજી રાખવા, કમ્પ્યુટર નક્કી થતા રહેશે જો કે ક્યાં ક્યાં આવશે, કે આ મેટર એવું છે કે આ મેટર ઘણી બધી સ્ક્રુટની એને થવાની છે, તો આમાં કોઈ પણ જો જેટલા બી લોકોને લાયબિલિટી નીકળે જો લોકોને નિષ્કાળજી છે જો બેદરકારી ગુનાહિત બેદરકારી છે બધા ઉપર જો કાર્યવાહી થશે. છે કે 6 મહિના અગાઉ આની એક એનજીઓ દ્વારા અરજી ફરિયાદ કરવામાં આવી હતી કોર્પોરેશનમાં કે અહીંયા સંખ્યા કરતા વધુ લોકોને બેસાડી અને રાઇડિંગ કરવામાં આવે છે, એ અંગે જો કાર્યવાહી નહીં કરી અને ભૂતકાળમાં જો આવી કોઈ અરજી થઈ હશે તો કોર્પોરેશનના સત્તાધીશ જવાબદારો આની અંદર આરોપી બનશે. અમે આપને બતાવ્યા કે અત્યારે એવું વાત આવી છે કે 2 વર્ષ પહેલા જો કોઈ અત્યારે 6 લોકો પકડાયા છે. આ ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન તો ગઈકાલની છે, એડિશન આપે કર્યું, સારી વાત છે. 6 લોકો પકડાયા એની પૂછપરછમાં કોન્ક્રીટ કઈ આવ્યું છે, પ્રાઇમરી કઈ ઇન્ફોર્મેશન કે કોઈ કબૂલાત કરી હોય, એમને શું સ્વીકાર્યું છે કઈ આ બાબતની ઘટનાક્રમને લઈને? કઈ અમુક વસ્તુઓ છે કે આ લોકો અત્યારે જો વહેલી સવારે બી અમુક કલાક પહેલા અમુક લોકો પકડાયા છે બરાબર, અને ગઈકાલે પકડાયા છે, તો આ લોકોને જો પૂછપરછ આધારે જ અમે આગળ કરીએ છીએ કામ. અત્યારે અમુક ચીજો અમે ડિસ્ક્લોઝ કરીએ તો પછી ફિર બીજા લોકો નીકળી જાય. આ એના માટે જો સરકારશ્રી તરફથી માનીજો કલેક્ટરશ્રીના દસ્તામાં એક મજિસ્ટ્રિયલ ઇન્કવાયરી આપવામાં આવી છે કે આ તમામ જો બીજા ડિપાર્ટમેન્ટ છે, બીજા ડિપાર્ટમેન્ટને ક્યાં ક્યાં ખામીઓ રહી છે, ક્યાં ક્યાં છે એના માટે, તો એના તરફથી આ બધી કાર્યવાહી ચાલુ છે. આમાં નાના મોટાને બાદ નથી, આરોપી એટલે આરોપી કલમો જો લાગી છે સેક્શન, એકદમ સિરિયસ સેક્શનો લાગી છે જો,
જેટલા ભી લોકો આવશે નાના મોટા કોઈને જેના રોલ છે બધા ઇક્વલ એમાં જો આરોપી છે આપણે માટે કાય મોટા કલેક્ટર શ્રી તરફથી એના માટે જો બનાવવામાં આવે છે કમિટી આ તમામ પહેલુઓને એમાં લેવાના છે. અત્યારે અમે જો ગુના દાખલ થયા છે એના ઉપર અમે તપાસ કરીએ છીએ, પછી ફર્ધર જો એ જો ફાઇન્ડિંગ રહેશે આ ફાઇન્ડિંગ અમે એના તપાસમાં લેતા જવાના છે. અમારી પૂરી ક્રાઇમ બ્રાન્ચ, પૂરી એસઓજી કી ટીમ, પીસીબી કી ટીમ, લોકલ પોલીસ ટીમ, તમામ ટીમો લાગી છે. જેટલા છે ને કોઈ એવા વ્યક્તિ જેટલા નહીં હતા જેના આપણા રાતભરમાં એના ટચ અમે લોકો નથી કરી દીધા. બધી જગ્યાએ રેડ થયા માટે નડિયાદથી અમુક લોકો મળ્યા, ક્યાં મળ્યા, બધી જગ્યાએ આ પૂરી કાર્યવાહી ચાલુ છે. જોગવાઈઓ છે, કોણ ક્યાં કરશે, કોની જવાબદારી શું છે, આ તમામ અમે માંગણી કરા રહીએ છીએ. અત્યારે આવશે બધા ધીમે ધીમે આવશે જોએ અને લઈને ઝડપથી એના માટે ટીમો લગી છે. તમામ સિનિયર અધિકારીઓના ટીમો બનાવવામાં આવી છે સાઈડ ટીમ, એના માટે કે અલગ અલગ ડાયરેક્શનમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક જેટલા બી ઇન્ફોર્મેશન ભેગા કરે અને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરે. અધિકારી છે અને આરોપી બનાવી શકાય, કારણ કે એમની જ મૂળ જવાબદારી છે આપણી જે આ જોવાની કે કોણ કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યું છે, કેવી રીતના ચલાવી રહ્યું છે, ઇન્સ્પેક્શન થયું છે કે કેમ, તો એમને તો ફરિયાદી બનાવી લેવાય. તો શું તપાસ પછી એમને આરોપી બનાવશે, કારણ કે મૂળ કલ્પિત તો કોર્પોરેશન અધિકારી તરીકે એમની જવાબદારી હતી કે વધારે લોકો કેમ બેસાડ્યા, કેપેસિટી કરતા વધારે લોકો બેસાડ્યા, જે લોકોની જોવાની જવાબદારી હતી એમની પૂછપરછ થઈ રહી છે. અંકિત અને નયન જે બંનેની ધરપકડ થઈ છે એ બંનેને સ્વિમિંગ આવડે છે, કારણ કે એ લોકો બોટમાં લોકોને વિહાર કરતા હતા, પણ ખરેખરમાં જયારે બચાવવાનો સમય ત્યારે સૌથી પહેલા એ બંને ભાગી ગયા હતા. ને આપને આજ વાત બોલું છું, એક તો બોટ ઉપર અમુક લોકો પાસે જો લાઈફ સેવિંગ જેકેટ હતી જાય, પણ આમાં તો સ્પષ્ટ એકદમ દેખાય છે કે નિષ્કાળજી છે. એક તો ઓવર અમુક કેપેસિટી છે એના લોકોને બેસાડા, બધા તમામ લોકો પાસે જો એ લાઈફ સેવિંગ જેકેટ પણ નહીં હતી જો એ, આ તો એકદમ સ્પષ્ટ નજરે આવે છે. સાથોસાથ જેટલા બી ત્યાં બોટ ચલાવનાર અને બીજા જો સ્ટાફ હતા જેની જવાબદારી હોય છે કે સેફટી ઇન્શ્યોર કરવા માટે આ લોકોનું ક્વોલિફિકેશન શું છે શું નથી જો, આ તમામ ચીજો ઉપર અમે કરીએ છીએ કે આ લોકો જો જવાબદારી કેવી રીતે ચલાવે છે, આ તમામ ચીજો અમે કરીને પૂરો પછી કોર્ટ ગયો ત્યારે અમે કોર્ટ જવાના છીએ રિમાન્ડ માટે, ફર્ધર માટે. અમુક મુદ્દાઓ છે જો અમે તપાસમાં હોય છે, જો અમે અત્યારે આપ સાથે બધો નહીં શેર કરી શકીએ, પણ તપાસ સીસીટીવી જ્યાં એન્ટ્રી પોઈન્ટ હતા, જો એન્ટ્રી પોઈન્ટ ઉપર સીસીટીવી ચાલુ છે, ત્યાં જેટલા બી ચાલુ હતા અમે કલેક્ટર અને મોબાઈલ બી પાણીમાં જતા રહ્યા છે. એના માટે આપને બોલા ના કે કલેક્ટર શ્રી તરફથી એક કમિટી બનાવવામાં આવી છે, આ કરી રહ્યા છે અને પછી ફર્ધર આપની સાથે અમે પણ શેર કરીએ છીએ અને બીજા બધા શેર કરશે. અત્યારે અમે જો ક્રિમિનલ દ્રષ્ટિએ તપાસ જો ચાલુ થઈ છે, આ બધા મતલબ જેટલા બી પોઈન્ટ આપ રેઝ બી કરો છો આ બી અમારા તપાસના વિષય છે. જો પાડી જવા માટે અમુક બેસતો જો લિસ્ટ પ્રમાણે એના હતા, લિસ્ટમાં જો શરૂમાં જો બે શિક્ષકો જો સર્વાઈવ થયા હતા એના તરફ આવતા રહેશે, આ રીતે થતા રહેશે. અને એક અલગ બી એક કમિટી આપને બધાને ખબર છે કે મેજિસ્ટ્રિયલ ઇન્કવાયરી બી ચાલુ છે, જો આ તમામ આસ્પેક્ટમાં જોવાના છે કે જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટનો શું રોલ હોય છે અને કેટલા આ લોકો આપણે ડ્યુટી કરી અને નથી કરી. દુર્ઘટના થઈ હતી અને એમાં જયસુખ પટેલનું નામ ઉમેરવામાં આવ્યું હતું, જો અંદર બોટિંગ કરવા ગયા નહીં હોય, આ બધા અમારા ઇન્વેસ્ટિગેશન ભાગ જ છે અને કોઈ બચશે નહીં, બસ એટલે હું આપને શ્યોર કરું છું. સર, એસઆઈટીનો જસ્ટ વન થિંગ, એસઆઈટીનો ફોકસ હમણાં શું છે, જે હમણાં આજે બનાવી છે આપણે, એનો કી ફોકસ? અમારે કી ફોકસ એ તમામ આરોપીઓ પકડાય. જો આપે બોલા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશું.